नमस्कार, न्यूज फोकस में हूं प्राप्ति पंड्या आप सबनो स्वागत करूं छु। शुरुआत करिए आजना मुख्य समाचार थी। देशना प्रत्येक गरीबनी जिंदगी रोशन बनावा घेर घेर झूपड़े झूपड़े वीजळी पहोंचाडशे मोदी सरकार। विकास माटे राजकीय गणतरी छोड़वा विपक्ष ने प्रधानमंत्री मोदीए वधु एकवार करी अपील। भारतनी चोखी नाराजगी छता निर्भया विषयनी डॉक्यूमेंट्री रिलीज करवानी गुस्ताखी बदल बीबीसी फोर सामे पगला भरवानी विचारणा करे छे गृह मंत्रालय। सरकार अने समाजना विरोध वच्चे डॉक्यूमेंट्री रिलीज थता सर्वत्र छवाई नाराजगी। शिक्षक भर्ती कौभाड़मां हरियाणाना पूर्व मुख्यमंत्री ओमप्रकाश चौटाला ने पड़ेली 10 वर्षनी सजा यथावत राखती दिल्ली हाईकोर्ट। पुत्र अजय चौटाला अने सलाहकार बादशामी सहित तमाम दोषितोने जेलमां हाजर थवा कर्यो हुकम। होलिका दहन साथे स्वाइन फ्लू जेवा दैत्यना जंतुओ स्वाहा थई जाय तेवी कामना करे छे गुजरात। धुळेटी जेवो रंगोत्सव काले होवा छता रंगवा के रंगाई जवानी मौसम केटली छलकशे तेना पर छे प्रश्नार्थ। समाचार विगतवार जोईए। अमर गायक किशोर कुमारनी जन्मभूमि एवा मध्यप्रदेशना खंडवा खाते 600 मेगावोटना थर्मल पावर स्टेशननुं लोकार्पण प्रधानमंत्री नरेन्द्र मोदीना वरद हस्ते योजायुं। ते प्रसंगे वीजळीनो लाभ प्रत्येक गरीबने मळे तेवा आयोजननी तेमणे वात करी हती। तो बजेटनो लाभ अने जमीन संपादन विधेयक विशे पण तेओ बोल्या हता। मध्यप्रदेशना खंडवामां वीज मथक लोकार्पण प्रसंगे प्रधानमंत्री नरेन्द्र मोदीए कह्युं हतुं के तमाम गरीबोनी झूंपड़ी सुधी वीजळी पहोंचाडवा सरकार कटिबद्ध होवाथी नवा नवा वीज मथक नंखाई रह्या छे। गरीब को बिजली पहोंचनी चाहिए कि नहीं पहोंचनी चाहिए? गरीब के घर में दिया जलना चाहिए कि नहीं जलना चाहिए? गरीब को भी अपने जीवन में आगे बढ़ने का अवसर मिलना चाहिए कि नहीं मिलना चाहिए? गरीब को भी अच्छी जिंदगी जीने का अवसर मिलना चाहिए कि नहीं मिलना चाहिए? अगर उस रास्ते पर जाना है तो बिजली एक प्रमुख आवश्यकता रहती है। मोदी सरकारे वीजळीना उत्पादन पर ध्यान केंद्रित करता 8 महीनामां 11% जेटलू उत्पादन वध्यू होवानो दावो प्रधानमंत्रीए कर्यो हतो। बिजली उत्पादन में वृद्धि हुई है। विकास किस तेजी से किया जा सकता है उसका ये उदाहरण है। बजेट विषे बोलता श्री मोदीए कह्युं हतुं के समाजना तमाम वर्गनुं हित सचवाय ते रीते दरखास्तो तैयार करवामां आवे छे। दलित हो, पीड़ित हो, शोषित हो, वंचित हो, गांव में रहता हो, गरीब हो, शहर में रहता हो, गरीब हो, उनके कल्याण के लिए हमने योजना बनाई है। पहली बार देश का बजट देश के सामान्य मानवी के लिए बना है। पहली बार दिल्ली का बजट भारत के गांव गरीब के लिए बना है। ऊर्जा मंत्री पीयूष गोयले आ प्रसंगे कह्युं हतुं के मोदी सरकारे कामकाज शुरू कर्याने 8 मासमां कोલસાના ઉત્પાદનમાં 7% વધારો થતા વીજ ઉત્પાદનમાં કોઈ વિઘ્ન રહેશે નહીં। દૂરદર્શન સમાચાર અમદાવાદ। કેન્દ્રીય નાણાં રાજ્યમંત્રી જયંત સિન્હાએ કેન્દ્રીય બજેટને સબકા બજેટ સબકા લાભ સમૂહ ગણાવ્યું છે। તેમના કહેવા મુજબ આ બજેટમાં બધાનો ખ્યાલ રાખવામાં આવ્યો છે અને તે સર્વ માટેનું છે। દિલ્હીમાં ભાજપના મુખ્ય કાર્યાલય ખાતે બોલતા તેમણે જણાવ્યું હતું કે વર્તમાન કેન્દ્ર સરકારને વારસામાં ખરાબ નાણાકીય સ્થિતિ મળી હોવા છતાં સીમાચિહ્ન સમૂહ તથા સુધારાલક્ષી બજેટ રજૂ કરવામાં આવ્યું છે। તેમણે જણાવ્યું કે વરિષ્ઠ નાગરિકો, ખેડૂતો, મહિલાઓ, ગરીબો તથા યુવાનોને ખાસ કેન્દ્રમાં રાખીને અંદાજપત્રમાં જોગવાઈઓ મૂકવામાં આવી છે। તેમણે સબકો લાભ મિલે ઓર જો પ્રમુખતા પ્રધાનમંત્રી જી ને દી થી માન્ય પ્રધાનમંત્રી જી થી ને જીત દી થી સ્ટેક હોલ્ડર્સ કે લીએ ઉન્હોને કહા બહોત સ્પષ્ટતા સે ઉન્હે બતાયા કે हम लोग जो बजट तैयार करेंगे इसमें युवाओं को रोजगार पे हमें ध्यान देना है, प्राथमिकता देना है, हमें किसानों की समृद्धि पे प्राथमिकता देना है और हमें गरीबों का उद्धार, द वेलफेयर ऑफ द पुअर इज गोइंग टू बी वेरी इंपॉर्टेंट।
दिल्ली निर्भया दुष्कर्म संदर्भे विवादास्पद डॉक्यूमेंटरी प्रसारित करनार बीसीसी ने गृहखाता तरफथी कानूनी नोटिस मोकलवामां आवी छे। अगाउ पत्रकारोना प्रश्नना जवाबमां केन्द्रीय गृहमंत्री राजनाथ सिंहे निर्देश आप्यो हतो के बीबीसी सामे पगला लेवा गृहखातु विचारी रह्यु छे। बीबीसी द्वारा आ डॉक्यूमेंटरी आंतरराष्ट्रीय महिला दिवसे 8 मार्चे दर्शाववामां आवनार हती, परंतु अचानक ज ते पहेला ज ब्रिटनमां प्रसारित करी दीधी छे। केन्द्र सरकारे भारतमां तेनुं कोईपण प्रकारे प्रसारण करवा सामे मनाई फरमावी छे, तो दिल्हीनी एक अदालते पण आ डॉक्यूमेंटरीना ऊपर प्रतिबंध मूक्यो छे। संयुक्त राष्ट्रना महासचिव बान की मूने पण आ बाबतने वखोड़ी काढता जणाव्यु छे के महिलाઓ પરની હિંસાને રોકવાના અભિયાનમાં પુરુષોએ પણ યોગદાન આપવું જોઈએ। लेकिन बीबीसी ने लंदन से उसे, लेकिन हमें आगे की जो कार्रवाई करनी चाहिए वो हम लोग, हमारा गृह मंत्रालय करेगा। हिंदुस्तान में हम प्रेस फ्रीडम का सम्मान करते हैं। आज जब पूरे देश में एक प्रकार का आक्रोश है संसद और संसद के बाहर कि एक ऐसा अपराधी जिसको कोर्ट ने फांसी की सजा दी है उसको आप एक इंटरनेशनल फोरम पर आप स्पेस दे रहे हैं रिसर्च के माध्यम से कि वो ये बताए कि रेप किया वो ठीक किया, और महिलाओं को अपने को संभालना चाहिए। ये देश की नारी शक्ति का अपमान है और ये बहुत ही एक प्रकार से क्रूर है, अगली। हरियाणाना पूर्व मुख्यमंत्री ओमप्रकाश चौटाला, तेमना पुत्र अजय चौटाला उपरांत त्रण दोषितोने निचली कोर्टे फरमावेली 10 वर्षनी सजा दिल्ली हाईकोर्टे पण मान्य राखी जामीन उपर छूटेला तमामने जेलमां हाजर थवा हुकम कर्यो छे। दिल्ली हाईकोर्टना न्यायाधीश सिद्धार्थ मृदुले शिक्षक भर्ती कौभाडमां आ बधानी साथे मुख्यमंत्रीना राजकीय सलाहकार शेरसिंह बादशामीने पड़ेली 10 वर्षनी सजा पण यथावत राखी हती, ज्यारे अन्य 50 दोषितोनी सजामां 2 वर्षनो घटाडो कर्यो हतो। वर्ष 2000માં 3206 શિક્ષકોની ભરતીમાં કૌભાંડ સાબિત થવાનો આ મામલો છે। હોળાષ્ટક પછી શુભ કાર્ય હાથ ધરી શકાય તેવા ન્યાયે જમીન સંપાદન સુધાર વિધેયક ઉપર સોમવારે લોકસભામાં ચર્ચા હાથ ધરાવવાની છે। ખેડૂતોના હિત અને અહિત વચ્ચેની દલીલો વચ્ચે અટવાયેલા સુધારાની જરૂર ઉપર પ્રધાનમંત્રી મોદી ખુદ સંસદમાં સણસણતો ખુલાસો કરી ચૂક્યા હોવા છતાં ખેડૂતોની આશાભરી નજર સોમવાર ઉપર રહેવી સ્વાભાવિક છે। સોમવારે લોકસભામાં જમીન સંપાદન સંશોધન વિધેયક પર ચર્ચા હાથ ધરાશે। દરમિયાન વિધેયકમાં વિરોધપક્ષને સાથે રાખવા સરકારે એક પગલું આગળ વધાર્યું છે। સૂત્રો અનુસાર ખુદ સરકાર વિધેયકને પસાર કરવા પોતાના તરફથી કેટલાક સુધારા રજૂ કરી શકે છે, જેનાથી કેટલીક જોગવાઈઓને લઈને વિપક્ષો સાથે તમામ ખેડૂતોની ચિંતા પણ દૂર કરી શકાય। Constructive, meaningful suggestions of opposition and then incorporate them while moving the bill for consideration and passing. I hope that all other parties also will understand the need for bringing these changes in the Land Acquisition Act and cooperate. લોકસભામાં બુધવારે કોલસા ખાણ વિશેષ વ્યવસ્થા વિધેયક અને વીમા સુધારા વિધેયક પસાર કરાયા હતા। નાણાં રાજ્યમંત્રી જયંત સિન્હાએ આશા વ્યક્ત કરી છે કે કોંગ્રેસ પાર્ટી આ વિધેયકોને પસાર કરવા રાજ્યસભામાં સહયોગ કરશે। Our hope would be that the Congress would support it, though after the debate in the Lok Sabha today, there is a real question mark there. We'll have to see how all of that unfolds. But of course, you know, if the bill is defeated in the Rajya Sabha, having been passed in the Lok Sabha, that does open an opportunity for a joint session. સરકારે બહાર પાડેલા 6માંથી 5 વટહુકમો વિધેયકો સ્વરૂપે લોકસભામાં પસાર થયા છે। સરકારની ચિંતા જમીન સંપાદન સુધારા વિધેયક પર વિપક્ષના વલણ પર છે। એવામાં સરકારને આશા છે કે લોકસભામાં જમીન સંપાદન વિધેયક પર ચર્ચા દરમિયાન વિપક્ષની શંકાનું સમાધાન થઈ શકે છે। દૂરદર્શન સમાચાર, અમદાવાદ। દેશની સરકાર પ્રજાને સાવ હાથ વગી રહે તેના પ્રયત્નો કરવા જેટલી નેક નિયત દાખવનાર પહેલા પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદી ઇતિહાસમાં દર્જ તો થઈ ચૂક્યા છે, પણ રોજબરોજ નવા પ્રકરણ તેમને ફાળવવા સ્વયં ઇતિહાસને તેઓ જાણે મજબૂર કરી રહ્યા છે। માય ગવર્મેન્ટ પોર્ટલ શરૂ કરીને તેને સફળ બનાવ્યા બાદ હવે મોદી સાહેબે પીએમ ઓફિસની એપ તૈયાર કરવાનું હાથ ઉપર લીધું છે। જાણીએ શું છે આખી વાત।
ગુડ ગવર્નન્સમાં ટેકનોલોજીનો કેવી રીતે ઉપયોગ કરી શકાય તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બહુ સારી રીતે જાણે છે. એટલે જ આજના સમયમાં અર્થતંત્રના પૂરતા વિકાસ માટે હાઈવેની સાથે સાથે આઈ વે એટલે કે ઇન્ફોર્મેશન વેનું કેટલું મહત્વ છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સમજાવ્યું હતું. સરકારના લોકો સાથેના સીધા સંપર્કને જાળવી રાખવા માટે તેમજ વધુ સારું પ્રશાસન ચલાવવા માટે કેન્દ્ર સરકારે લોકો દ્વારા સૌથી વધુ વપરાતા સર્ચ એન્જિન ગૂગલ સાથે મળીને પ્રધાનમંત્રીની ઓફિસની એક મોબાઇલ એપ્લિકેશન તૈયાર કરવા માટે રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાનું આયોજન હાથ ધર્યું છે. આ સ્પર્ધા સમગ્ર દેશમાં યોજાશે અને તેમાં વિવિધ સંસ્થાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ ઉપરાંત દેશના અન્ય લોકોને પણ ભાગ લેવા માટે આમંત્રણ અપાયું છે. થોડા સમય અગાઉ જ કેન્દ્ર સરકારે માય જીઓવી પોર્ટલ થકી લોકો પાસેથી ગુડ ગવર્નન્સ માટે વિચારો મંગાવવાનો નવો અભિગમ શરૂ કર્યો છે. જો પીએમઓ કે લિયે એક એપ કી બાત જો આઈ હૈ મોબાઈલ એપ, અબ ઇસસે આપ બાત આપ ક્યા સમજ સકતી હૈ કી પીએમઓ કે લિયે એક સ્પેશિયલ એપ બને, ઉસકા સ્વરૂપ ક્યા હો, ઉસકે એન્ગેજમેન્ટ કા લેવલ ક્યા હો, ઇસકે લિયે હમ કોમ્પિટિશન કરા રહે હૈ by the PMO and a very well-known agency like Google. This shows the extraordinary commitment of our government to use social media for social good and public good. સરકારના ગૂગલ સાથેના સંયોજન થકી તૈયાર થનારી આ એપ્લિકેશન આગામી 2 મહિનામાં શરૂ થવાની ધારણા છે. સ્પર્ધા અંતર્ગત એપ્લિકેશનનું સ્ટ્રક્ચર તેમજ તેની સામગ્રી માટે લોકો પાસેથી વિચારો મંગાવવામાં આવશે. થોડા સમય અગાઉ નાસ્કોમના સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના કાર્યાલય માટે તૈયાર થનારી એપ્લિકેશન માટે લોકોના સહયોગની વાત જણાવી હતી. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. ભારત અને નેપાળ વચ્ચેની દોસ્તીમાં ભક્તિનો રંગ ભરતા શિવભક્તો માટે અચ્છે દિનનું આગમન થઈ ચૂક્યું છે. વારાણસીમાં કાશી વિશ્વનાથના દર્શન કરીને શિવભક્તો હવે સીધા જ વોલ્વો બસમાં પશુપતિનાથની યાત્રા કરવા કાઠમંડુ જઈ શકશે. બસ સર્વિસની પહેલી ટ્રીપ નીકળી ચૂકી છે. શિવભક્તો માટે સારા દિવસો આવી ગયા છે, કારણ કે હવે કાશી વિશ્વનાથ મંદિરથી બસ મારફતે સીધા પહોંચી શકાશે પશુપતિનાથ. ભારત અને નેપાળ વચ્ચેના સંબંધોમાં નવી ઊંચાઈ જોવા મળી છે. ધાર્મિક નગરી વારાણસી અને નેપાળની રાજધાની કાઠમંડુ વચ્ચે સીધી બસ સેવાની શરૂઆત થઈ ચૂકી છે. નેપાળના પર્યટન મંત્રી વિમલેન્દ્ર નિધિ, રમતગમત મંત્રી પુરુષોત્તમ પોટેલ, કાઠમંડુમાં ભારતીય રાજદૂત રણજીત રે તેમજ પરિવહન વિભાગના સંયુક્ત સચિવે લીલી ઝંડી દેખાડીને બસને કાઠમંડુથી રવાના કરી હતી. આ બસની શરૂઆત થતાં હવે શિવભક્તો પશુપતિનાથ મંદિરથી કાશી વિશ્વનાથ મંદિર વચ્ચે સરળતાથી પ્રવાસ કરી શકશે. બાબા ભોલેનાથ ઓર બાબા પશુપતિનાથ કા હમ લોગ દર્શન કરને યાર બાબા ભોલેનાથ નગરી સે પશુપતિનાથ જા રહે બહુત અચ્છા લગ રહા હૈ. આ સેવા હેઠળ બે બસ અવર જવર કરશે. 600 કિલોમીટર જેટલા સફરવાળી આ બસ સેવા ભૈરવા સોનોલી સીમાથી ભારતમાં પ્રવેશ કરશે તેમજ આઝમગઢ થઈને વારાણસી પહોંચશે. બુધવારે ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી અખિલેશ યાદવે વારાણસીથી ભારત નેપાળ મૈત્રી બસ સેવાને લીલી ઝંડી દેખાડી પ્રસ્થાન કરાવ્યું હતું. દોનો દેશો કો કે સાંસ્કૃતિક સંબંધ જો હૈ બહુત પ્રાચીન પ્રગાઢ સંબંધ હૈ ઉનકો દર્શાતા હૈ. દૂસરી તરફ યે એડવેન્ચર સ્પોર્ટ્સ કો દિખાતા હૈ ઓર જો હમારા યૂથ હૈ દોનો કન્ટ્રીઝ કા યંગ લોગ જો હૈ ઉનકો જોડતા હૈ. ઓર તીસરા જો હૈ ટુરિઝમ પોઈન્ટ ઓફ વ્યૂ સે ભી બહુત મહત્વપૂર્ણ હૈ. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી યહાં આયે થે નવેમ્બર મે તો એક હમને ઇન્ડિયા નેપાલ મોટર વ્હીકલ અગ્રીમેન્ટ સાઇન કિયા હૈ તો ઇસસે બહુત સુવિધાએ મિલેંગી. નેપાળ અને ભારત વચ્ચે આ બીજી સીધી બસ સેવા છે. અગાઉ ગત વર્ષે દિલ્હી કાઠમંડુ બસ સેવા શરૂ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને નેપાળના પ્રધાનમંત્રી સુશીલ કુમાર કોઈરાલાએ ગત વર્ષે નવેમ્બરમાં કાઠમંડુ દિલ્હી બસ સેવાને લીલી ઝંડી આપી હતી. ત્યારે હવે બંને દેશો વચ્ચે શરૂ થયેલી આ બસ સેવા ધાર્મિક પર્યટનને વધારવાનું કાર્ય કરશે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. હોળીનો પવિત્ર તહેવાર રંગોનો અને ઉલ્લાસનો તહેવાર છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી, ઉપરાષ્ટ્રપતિ મોહમ્મદ હામિદ અન્સારી તથા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતવાસીઓને હોળીનો તહેવાર આનંદોલ્લાસ તથા ભાઈચારાથી મનાવવાની શુભકામના પાઠવી છે. તેઓએ જણાવ્યું છે કે રંગોનો આ તહેવાર એકતા અને સદભાવના વધારવા સાથે તમામના જીવનમાં આનંદ, સમૃદ્ધિ તથા સુસ્વાસ્થ્ય ફેલાવે તેવી શુભેચ્છા પાઠવી છે.
होली अने धुळेटीना बे दिवसना आ तहेवारमां होळीना दिवसे होळी प्रगटावी होलिकानी पूजा अर्चना करवामां आवे छे। लोको एकबीजाने मळी शुभेच्छा पाठवा साथे रंगो तथा गुलालथी एकबीजानुं स्वागत करी मो मीठुं करावे छे। रंगवानी अने रंगाई जवानी मौसम छलके तेवा रंगोत्सव धुळेटी माटे पिचकारी सहितनी घराकी ठंडी होवाथी बजारमां घराकीना रंग फीका लागे छे। स्वाइन फ्लूथी भड़केला लोको सूका के प्रवाही रंगथी जाणे भींजावा मांगता ज नथी। रंगबेरंगी हरकतोथी खुशाली अने उन्मादनो चेप लगाड़ी मौज मजामां मशगूल रहेवाना दिवसे स्वाइन फ्लूनो भय मारो तमारो आपणा सौनो आनंद झूંટવી લે તો નવાઈ નહીં। અલગ અલગ રંગો અને પિચકારીઓથી ભરેલું આ બજાર છે। અહીં બાળકોથી માંડીને મોટેરાઓને લલચાવે એવી દરેક આકાર કદ અને રંગોની પિચકારીઓ ઉપલબ્ધ છે, પણ ખરીદનારાઓની સંખ્યા ખૂબ ઓછી છે। કારણ છે સ્વાઇન ફ્લુ અંગેની લોકજાગૃતિ। લોકોને ધૂળેટી પર્વના ઉત્સાહની સામે ચિંતા છે પોતાના અને પોતિકાઓના સ્વાસ્થ્યની। રાજ્યના આરોગ્ય વિભાગે સ્વાઇન ફ્લુને કારણે લોકોને જાહેર ધૂળેટી ન રમવાની સલાહ આપી છે। લોકો પણ ભીડવાળી જગ્યાએ ધૂળેટીનું પર્વ ઉજવવાને બદલે ઘર પર જ રહેવાની વાત કરી રહ્યા છે। इस बार एक्चुअली मैम स्वाइन फ्लू का बहुत ज़्यादा चल रहा है, तो बच्चों को ज़्यादा पानी के साथ खेलने देने का मना है। थोड़ा गुलाल से और नेचुरल कलर से वो खेलेंगे ना तो उनके लिए बेटर है। छोकरा रमसे पण थोड़ू स्वाइन फ्लू ना हिसाबे वधारे टोळामां नहीं रमवानुं અને માસ્ક બાસ પહેરીને રમશે। આ વખતની સિચ્યુએશન એવી છે કે જસ્ટ હમણાં હાલ સ્વાઇન ફ્લુના કેસીસ પણ વધ્યા છે, સો બેટર ટુ પ્રિકોશન કે તમારી ફેમિલી સરાઉન્ડિંગમાં રમો, વધારે જે ગેધરિંગ થતું હોય એ જગ્યાને અવોઈડ કરો અને યુઝ નેચરલ રિસોર્સિસ જેમ કે આપણી પાસે છે ગુલાલ ને એવા જે કુદરતી કલર્સ છે એને યુઝ કરો તો બેટર છે આપણા માટે। આ લોકજાગૃતિની સીધી અસર રંગોના બજાર પર પડી છે। ગ્રાહકોને આકર્ષવાના તમામ પ્રયાસો છતાં રંગ પિચકારીઓનું વેચાણ ખૂબ ઓછું છે। ઓકે સ્વાઇન ફ્લુના લીધે વેચાણ ઓછું છે અને ભાવમાં 20-25% વધારો છે, એના માટે ગ્રાહકી ઓછી છે। કારણ કે આ સ્વાઇન ફ્લુની બીમારીને કારણે પબ્લિક પિચકારીઓને પાણીનો ભીડ લાગે કારણે વેપાર નહીં થતો એનો। ઓકે પિચકારીનો પહેલાં ગયા વર્ષ કરતાં બી ઓછું વેચાણ છે, શાયદ સ્નાઇપ ફ્લુના કારણે બીમારીના કારણે। લોકોની આસ્થા સાથે જોડાયેલ આ તહેવારમાં હોલિકા દહનનું ખાસ મહત્વ છે। હોલિકા દહન અનિષ્ટ પર ઇષ્ટના વિજયનું પ્રતીક છે। આ જ કારણ છે કે લોકો હોલિકા દહન થકી સ્વાઇન ફ્લુના વાયરસને ખતમ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે। હોળી પ્રગટાવવાની છે એમાં કપૂર અને ઇલાયચી લીમડાના પાના એમાં જો આ ભેળવવામાં આવે રોગના કીટાણુઓનો નાશ થાય છે। રંગોના આ ઉત્સવનો ઉત્સાહ બજારમાં કંઈક અંશે નરમ દેખાઈ રહ્યો છે, પરંતુ આરોગ્ય અંગેની જાગૃતિ ખુદ અને પોતાના સ્વજનોના સ્વાસ્થ્ય અને ખુશીમાં જરૂર વધારો કરશે। રંગ આનંદના આ તહેવારની ઉજવણીની આ પણ એક અનોખી રીત છે। દૂરદર્શન સમાચાર અમદાવાદ। ધૂળેટી જેવા રંગોત્સવમાં આનંદનો અતિરેક જાણે અજાણે અકસ્માતને આમંત્રણ આપી દેતો હોય છે, તો બીજાને પાકો રંગ ચઢાવવાની ચાનક ચડે ત્યારે સિન્થેટિક કલર વાપરતા ઘણા અચકાતા નથી। અતિરેક અને ઉન્માદ પ્રમાણભાનનો વિવેક ગુમાવી બેસે ત્યારે શું કરવું તેની આડ વાત પણ કરી લઈએ, જેથી હેપી હોલીને તમે સેફ હોલી બનાવી શકો। મોજ મસ્તીના દિવસે આનંદમાં અકસ્માત કે ઈજા થવાના બનાવ બને ત્યારે શું કરવું તે ભાગ્ય જ કોઈ વિચારી રાખે છે, પણ 108 સેવા ખાસ તૈયારી રાખીને બેઠી છે। હોળી ધૂળેટીમાં પડવા વાગવાથી લપસી જવાથી કે મારામારીના બનાવો બનતા હોય છે, તે માટે 108 સેવા દ્વારા વધારાની એમ્બ્યુલન્સ અને ડોક્ટરોની ટીમ ખડે પગે તૈયાર રહેશે। હોળીના દિવસે ઇમરજન્સીઝનો ફ્લો વધવાને કારણે અમારા કઠવાડા ખાતેના ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરમાં અમારા ઇમરજન્સી રિસ્પોન્સ ઓફિસર્સ તેમજ ડૉક્ટર્સને પણ અમે રજા હોવા છતાં પણ તેમને ઉપલબ્ધ રાખી અને આ સાથે સાથે ફિલ્ડમાં પણ અમારી દરેક એમ્બ્યુલન્સ પર ટ્રેઇન્ડ પાયલટ અને EMT પણ રજા હોવા છતાં પણ વધારાના કામ વધારે ઇમરજન્સીઝને કેવી રીતે કેટર કરી અને સમાજને સલામત હોળી અને સલામત ધૂળેટીની કેવી રીતે ભેટ ધરી શકાય એના માટે તેઓ પોતાનું કામગીરી કરી અને સમાજની ઉત્કૃષ્ટ સેવા કરવા માટે હંમેશા તત્પર હોય છે। હોળી ધૂળેટીમાં લોકો એકબીજા ઉપર કલર છાંટીને રંગતા હોય છે, પરંતુ બજારમાં કેમિકલ યુક્ત રંગ મળતા હોય છે, જેને પરિણામે લોકોને હોળી બાદ સ્કીન તેમજ વાળને લગતી સમસ્યાઓ થતી હોય છે।
જો કે આ અંગે ડોક્ટરોનો પણ નેચરલ કલર તેમજ અબીલ ગુલાલથી હોળી રમવા અનુરોધ હોય છે તો લોકોમાં પણ હવે થોડી જાગૃતિ આવી હોવાથી નેચરલ રંગથી હોળી મનાવી રહ્યા છે હોળીમાં શું છે કે જે કેમિકલ્સવાળા કલર્સ આવે છે આજકલ ખાસ કરીને જે દાણા દાણાવાળા હોય છે કલર્સ એનાથી લોકોને એલર્જી થવાના ચાન્સીસ વધારે હોય એટલે બેટર કે સારું એ રહેશે કે કુદરતી કલર્સ વાપરે ગુલાલ છે કેસુડાના ફૂલમાંથી બનાવેલા છે એ અથવા તો મહેંદી જેવા જે નેચરલ કલર્સો એ વાપરે તો વધારે સારું આ વખતે ગુલાલથી રમવાનો પ્લાન છે કારણ કે બીજા કલર છે કેમિકલ યુક્ત હોય છે તો એનાથી સ્કિન ઇન્ફેક્શન થવાના ચાન્સીસ બહુ રહે છે તો ગુલાલ બેસ્ટ છે જો લોકો ધૂળેટીના દિવસે થોડી સાવધાની રાખે તો તહેવારના રંગમાં ભંગ પડતો નથી અને આનંદનો રંગ લોકોમાં છવાયેલો રહે છે દૂરદર્શન સમાચાર અમદાવાદ હિન્દી ભાષી રાજ્યોનો સૌથી મોટો તહેવાર એટલે હોળી આ તહેવારમાં ખાસ ફટાણા ગાવા કે હોળી ગીતની રમઝટ બોલાવી તે નવા નક્કોર કપડાં પહેરી રંગાઈ જવા જેટલી સાહજિક બાબત છે ગમતાનો ગુલાલ કરવામાં ભોજપુરી ગીતોની આડશ લઈ માણીઘરને રંગવાની મોજ લેવાતી નથી પણ લૂંટાય છે ભોજપુરી ગાયકો પૈકી સુપરસ્ટાર ગણાતા મનોજ તિવારીનો નાનકડો ઇન્ટરવ્યૂ પ્રસ્તુત છે ભોજપુરી કે સિંગર और लोकप्रिय सांसद मनोज तिवारी अपने आवास पर होली मना रहे हैं हम उनसे पूछते हैं कि सांसद बनने के बाद उनकी ये पहली होली है किस तरीके से वो सेलिब्रेट कर रहे हैं सांसद बनने के बाद पहली होली आपकी दिल्ली में और दिल्ली में खास तौर से नॉर्थ ईस्ट दिल्ली के हमारे सभी उन लोगों के लिए जिन लोगों ने हमको ये सांसद का दायित्व दिया है सेवक बनाया है उनके लिए है विशेष ये होली आप बॉलीवुड में रहे बॉलीवुड की होली बहुत खास मानी जाती है तब और अब में होली में कितना फर्क आप पाते हैं देखिए तब हुड़दंग की होली होती थी अब ये जिम्मेदारी की होली है हम सभी लोग जिस ये होली बहुत रिस्पॉन्सिबिलिटी की है क्योंकि यहाँ आया हुआ हर व्यक्ति मेरे ऊपर एहसान कर रहा है और इसके पहले होली मना के हम लोग एहसान करते थे ये बड़ा अंतर दूरदर्शन के दर्शकों के लिए आपसे अर्ज है कि एक खास गाना जो आप बिल्कुल नए तरीके से गाएं देखिए दूरदर्शन के लिए मैं आज अगर गाना चाहूं अरे अब के फगुनवा नया इब सजनिया लीहा जुटाए हम जो लिया अरे देशवा के सीमा पे ड्यूटी लगल बा सीमाओं पे मचल बा हो लिया देशवा के सीमा पे ड्यूटी लगल बा सीमा पे मचल बा हो लिया आसो फगुनवा नया इबे सजनिया लीहा जुटाए हम जो लिया देशवा के सीमा पे ड्यूटी लगल बा सीमाओं पे मचल बा होली मुबारकबाद मनोज तिवारी जिन्होंने दूरदर्शन के लिए खास तौर पर एक गाना भी गाया और दिल्ली में वो होली को और भी रंगीन बनाना चाहते हैं और अपने कार्यकर्ताओं और तमाम देशवासियों को शुभकामनाएं दे रहे हैं कि होली सबके लिए सुखद संदेश लेकर आए कैमरामैन पूरन चंद जोशी के साथ राजेश राज डीडी न्यूज दिल्ली ગુજરાતમાં આજે સ્વાઇન ફ્લુથી વધુ 9 દર્દીઓના મરણ થયા હતા જેમાં રાજકોટ અને અમરેલીમાં 2-2 જ્યારે ગાંધીનગર સુરત બનાસકાંઠા વડોદરા અને આણંદમાં 1-1 દર્દી મોતને ભેટ્યા હતા આજે કુલ 171 નવા કેસ નોંધાયા હતા જેમાં સૌથી વધુ 58 અમદાવાદમાં જ્યારે સુરતમાં 20 કેસ નોંધાયા હતા જાન્યુઆરીથી અત્યાર સુધી કુલ 5,236 કેસ નોંધાઈ ચૂક્યા છે જેમાંથી કુલ મૃત્યુઆંક 311 પર પહોંચ્યો છે તો 3,823 લોકો સાજા થઈ ઘેર પરત ફર્યા છે વડોદરાના મકરપુરામાં રહેતા કમ્પ્યુટર એન્જિનિયરિંગના ભણતા વિદ્યાર્થી સાગર શાહે સંશોધન કરી અનોખી હેલ્મેટ બનાવી છે હેલ્મેટ પહેર્યા બાદ તેમાં સોલર એનર્જી ગ્રહણ થાય તેવી સોલર પેનલ હેલ્મેટમાં બેસાડી છે ઉપરાંત તેમાં એવી સેન્સર ફિટ કરી છે કે જ્યાં સુધી હેલ્મેટ પહેરો નહીં ત્યાં સુધી બાઇક ચાલુ જ ન થાય હેલ્મેટની પાછળ ફિટ કરેલી એલઈડી લાઇટ રાત્રે ઝબક ઝબક થતી રહેશે જેથી પાછળના વાહન ચાલકોને આગળ વાહન જતું હોવાનો ખ્યાલ આવશે રૂપિયા 2,000નો ખર્ચ કરવાથી આ ઉપરાંત પણ ઘણી બધી ખૂબીઓનો લાભ મળશે એવી વિશેષતા છે કે તમે અગર જો આ હેલ્મેટ પહેરીને આ બાઇક પર નહીં બેસો અને તમે એની સામે નહીં બેસો ત્યાં સુધી ગાડી ચાલુ નહીં થાય તમને ગાડી સ્ટાર્ટ નહીં થવા દે ઇગ્નિશન આપો કે કિક સ્ટાર્ટ કરો ગાડી સ્ટાર્ટ નહીં થાય
હવે બીજું એના ફંક્શન એ ટાઈપના છે કે આ બધું જ સોલર પેનલ મતલબ કે સોલર ચાર્જ સોલર પાવર છે એટલે તમારે આને મેન્ટેન કરવાની જરૂર નથી ચાર્જ કરવાની જરૂર નથી. અચ્છા એની મેં કેપેસિટી પણ એટલી વધારે રાખી છે કે કદાચ તમે રાતના ડ્રાઇવિંગ કરી રહ્યા છો કેવું તો એ 10 દિવસ લગીન વગાતાર બેકઅપ લીધા વગર એ ચાલુ રહી શકે છે એના સેન્સરો એટલે એ રીતનું બેકઅપ પણ એની મેં લીધું છે. અચ્છા બીજા ઘણા બધા રસ્તામાં આપણે ટુ વ્હીલર ડ્રાઈવ કરી રહ્યા છે તો ઘણા બધા એવા પ્રોબ્લેમો આવે છે કે આપણો મોબાઈલ છે બેટરી સડનલી ડિસ્ચાર્જ થઈ જાય છે તો એવો યુએસબી પોર્ટ આપેલો કે જેનાથી તમે એનું બેકઅપ લઈ શકો છો એટલે સોલરની ઉર્જાનું તમે બેકઅપ તમે લઈને તમારો મોબાઈલ ચાર્જ કરી શકો છો. ઓસ્ટ્રેલિયામાં રમાઈ રહેલ વિશ્વકપ ક્રિકેટ ગ્રુપ એમાં સ્કોટલેન્ડ અને બાંગ્લાદેશ વચ્ચે રમાયેલી આજની મેચ બાંગ્લાદેશે 6 વિકેટે જીતી લીધી હતી. નેલ્સન ખાતે રમાયેલી આજની મેચમાં સ્કોટલેન્ડની ટીમે કોઝરના 156 રનના સહયોગથી 8 વિકેટે 318 રન બનાવી જીત માટે 319 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. બાંગ્લાદેશે 4 વિકેટે 48.1 ઓવરમાં 322 રન બનાવી વિજય મેળવ્યો હતો. આજના પરિણામથી હવે સ્કોટલેન્ડ ક્વાર્ટર ફાઇનલ પહેલા જ બહાર થઈ ગયું છે. અમદાવાદ તથા ગુજરાતમાં લોકોએ આજે સાંજે ઠેર ઠેર હોળી પ્રગટાવી તેના દર્શન કર્યા હતા, પૂજા કરી હતી. વિવિધ શેરીઓ પોળોના ચોકઠામાં તેમજ સોસાયટીઓમાં મેદાનમાં લોકોએ હોળી પ્રગટાવી આસોરી તત્વોનો નાશ કરવાનો પ્રતીક સંતોષ માન્યો હતો. આ વખતે સ્વાઇન ફ્લૂને કારણે ઘણા લોકોએ હોળીમાં કપૂર તથા ઇલાયચી પણ હોમી હતી. ગ્રામ વિસ્તારોમાં લોકોએ હોળી પ્રગટાવ્યા બાદ તેની જ્વાળા કઈ દિશામાં જાય છે તે નિહાળી વિવિધ વર્તારાઓ અંગે પણ ચર્ચા કરી હતી. હોલિકા દહનનો દિવ્ય પ્રસંગ ઉજવી ગુજરાતે અનિષ્ટ તત્વોની આહુતિ આપી અગ્નિદેવતાને ચક્રાકાર વંદના કરી લીધી. હવે કાલે ધૂળેટી, ઉમંગનો ઉત્સવ એટલે રંગોત્સવ. બસ આનંદ, સંતોષ, ખુશી અને સફળતાના સાચે સાચા રંગ અમારા દર્શકોની જિંદગીમાં ઘૂંટાય તેવી ભાવના સાથે દૂરદર્શન પરિવાર કહે છે હેપી હોલી. होली का त्योहार उड़े रंग की बौछार तू है नार नखरेदार मतवाली रे आज मीठी लगे है तेरी गाली रे અને હવે જોઈએ હવામાન સમાચાર.
तो दर्शक मित्रों आ साथ ज आजनो न्यूज फोकस अहीं समाप्त करीए छे। नमस्कार।